राम राम तमारा बधाईનું स्वागत है अमरा चेनल ने एक नवा विलोग में। तो જોઈ લ્યો અહીં હાવ જીભો काजल ने हीर ने आकनी टारिया में पूर दीधा ने एव हावज ने रिंग में कर दिया मोकरो। જોઈ લ્યો उतामरो थाई थी हूँ कई मामा हारून उतामर आई मोकरो करवो आगली पाटा मारे ने बेस यार आमा रिंग में मोकरो कर देवो। हाँ एटला का आमा कहीं तो न जाए। तो જોઈ લ્યો હાવજ ને કરી દીધો रिंग में मोकरो।
તો જોઈ લ્યો, તમે જોવો છો કે હાવ જે એવું ઠેકડા મારી લીધા, ધોળી લીધું ને હવે ખાવા માંડ્યો. ને હાલો તમને આપણા કાચબાઈ બતાવીએ. તો જોઈ લ્યો, તમે જોવો છો કે આપણા કાચબા હે દૂધી ખાઈ છે. ને ઓલી એક કાચબી છે આપણે ફ્રેન્ડને ત્યાંથી આપણે એની પાસે એક જ હતી એટલે લઈ આવ્યા. બચ્ચા થાય ત્યારે એને આપવું પાછા બચ્ચા. તો જોઈ લ્યો, હાવ જ પાણી પીએ. ધોળો ને એટલે થોડું કોલું થઈ ગયું. ગરમી ચડી ગઈ છે હાવ જ ને. એ તો તમને આજનો વિલોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવજો. લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.